માધ્યમથી લાઈવ પ્રોગ્રામો જોવાની વિશેષ સુવિધા. આપ ઇન્ટરનેટના માધ્યમથી આપના મોબાઈલ, ટેબ્લેટ, કોમ્પ્યુટર તથા ટીવી પર નિહાળો કચ્છમાં સામાજિક ધાર્મિક મહોત્સવોનું જીવંત પ્રસારણ. પ્રસારણ નિહાળવા ક્લિક કરો www.rajgorlive.com. ધાર્મિક તથા સામાજિક ઉજવણીના જીવંત પ્રસારણ માટે સંપર્ક કરો રાજગોર લાઈવ, પ્રસિદ્ધ રાજગોર, મોબાઈલ નંબર 9537469476, ટેલિફોન નંબર 02832240312242312. દર્શક મિત્રો નમસ્કાર, હું કલ્પના શાહ, કચ્છ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આજે વાત કરીશું KDCC બેંકમાં સરકારે ફરી 13 કરોડ રૂપિયા આપ્યા, કૌભાંડી મંડળીઓ પાસે હજી 14 કરોડ બાકી. અછત માટેના અંશને સરકાર અને વહીવટીતંત્રને દોડધા કર્યા પછી સમજાવટને પગલે ગૌરક્ષકોના પારણા. શરૂઆત કરીએ અછતના અંશને પગલે મુખ્યમંત્રી આનંદીબેન પટેલના પતિ મફતલાલ પટેલની કચ્છની મુલાકાતથી. કચ્છમાં અછતની પરિસ્થિતિના કારણે અનુભવાતી ઘાસચારાની તંગીથી ગૌ માતાઓ ઉપર મોતનું સંકટ મંડરાઈ રહ્યું છે. વારંવાર રજૂઆત છતાંય અછત જાહેર ન કરાતા ગૌરક્ષકોએ શરૂ કરેલ અનશન આંદોલનથી રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર દોડતું થયું છે. ભુજ મધ્યે ચાલતા આ અનશન આંદોલનમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલના પતિ મફતલાલ પટેલ દોડી આવતા રાજકારણ, તંત્ર અને મીડિયા દોડતા થયા હતા. મફતલાલ પટેલ શું તેમના પત્ની અને મુખ્યમંત્રી આનંદીબેન પટેલ વતી અનશનકારોની માંગણી જાણવા અને આશ્વાસન આપવા આવ્યા હતા? આવા અનેક સવાલો, રાજકીય તર્ક વિતર્કો વચ્ચે મોગમમાં મફતલાલ પટેલે કરેલી વાતચીતમાં ક્યાંક ને ક્યાંક મધ્યસ્થીની ભૂમિકા વર્તાતી હતી. હું તો અહીં અચાનક આવી ગયો, એમને ઉપવાસ પર બેઠેલા હતા એટલે જોવા મળવા માટે આવી ગયો. એમની જે વાત છે ગાય માતાની અને ગાય માતાના ઘાસના ચારાની વાત છે, એ વાત જે છે એ હું ઉપર વાત એમની કરીશ અને પ્રશ્નો ઉકેલવા માટે પૂરેપૂરી મથામણ કરીશ. આપણે કંઈ વાંધો નથી. એમને ઉપવાસ કર્યા છે, એમનો પ્રેમ છે ગાયો પ્રત્યે. અને ભાજપ ભારતીય જનતા પાર્ટી તો ગાયો પાસે વચનબદ્ધ છે. ગાયને રાષ્ટ્રીય માતા જાહેર કરવી જોઈએ એ પણ સરકાર પોતે વિચારે છે. કારણ કે તો સહજ છે કે આપણે એ ગાય આપણી માતા છે, એટલે ગાય માટેનો કોઈ સવાલ છે નહીં. અને ગાયને જો દુઃખ પડતું હોય તો સરકાર મદદમાં ભૂતકાળમાં પણ આવેલી છે અને દર વખતે મદદ કરી છે, તો આ વખતે પણ સરકાર શું કરે, મદદ નહીં કરશે? એ તો એવું નથી હોતું. એ તો ઉપવાસ તો ઘણી વાર એવું ગણે છે કે આટલું મોટું રાજ્ય હોય તો નાના મોટા ઘણા બધા પ્રશ્નો સરકાર સુધી પહોંચ્યા ન પણ હોય એવું બની શકે. ના ના, એવું નથી. એવું છે, એવું નથી. એમને ઉપવાસ કર્યા પછી આખી વાત સરકારને ખબર જ છે અને બધી માહિતી બધી જગ્યાએ પહોંચેલી છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ના, મારે કોઈ આશ્વાસન આપવાનું નથી. હું તો એમને વિનંતી કરું છું કે તમે હવે ઉપવાસ કરવાની જરૂર નથી. તમારી વાત ગાય માતાની છે અને સરકાર તમારો પ્રશ્ન ઉકેલશે એવી મને ખાતરી છે. એમાં 3 વર્ષથી જોઈએ છે, જ્યારે જ્યારે ઉપવાસ આંદોલન લોકોની ફરિયાદો નહીં જોતો પછી જ સરકાર જાગે છે અને લખવા કો પણ જાહેર કરે છે. આવું શા માટે સરકાર ડિસિઝન નથી લઈ શકતા? ના, એવું છે કે અછતની પરિસ્થિતિ વિશે અભ્યાસ જે કરવાનો આવે છે એ તલાટીઓ દ્વારા એનો માપદંડ કરીને અછત જાહેર કરે છે. માનો કે એક વાર 10 ઇંચ વરસાદ પડી ગયો તો સરકાર માને કે અછત છે જ નહીં, પણ તમારી એક વાર વરસાદ પડી ગયો પછી તો કશું પાકે જ નહીં, તો સરકાર શું કરવું? એનો માપદંડ છે ને, એ માપદંડ એવો છે કે સરકાર માપદંડ આધારે અછત જાહેર કરતી હોય અને પછી કરો. હા, એ તો એ પછી પણ એની ઘણી બધી કાર્યવાહી થતા સમય લાગે ને, એમાં કંઈ વાંધો નથી આવ્યો સરકાર. ના, એ મને એનો અભ્યાસ કર્યો નથી એટલે હું તમને કહી નહીં શકું, પણ સરકારને જે કંઈ રિપોર્ટ મળશે બીજે જાહેર કરતો શું ના કરશે. અછત માટેના અનશનને પગલે સરકાર અને વહીવટીતંત્ર દોડતા થયા છે. જોઈશું ગૌરક્ષકોના પારણા, તંત્રની હૈયાધારણ અને જો વાયદો પૂરો ન થાય તો ફરી ઉપવાસ આંદોલનની ગૌરક્ષકોએ આપેલી ચીમકી. મુખ્યમંત્રી આનંદીબેન પટેલના પતિ મફતલાલ પટેલની મુલાકાતના ગણતરીના જ કલાકોમાં સરકાર અને વહીવટીતંત્ર દોડતું થયું છે. અનશન ઉપર ઉતરનારા ગૌરક્ષકોની સાથે જિલ્લા કલેક્ટર મહેન્દ્ર પટેલે બેઠક કરી હતી. અછત જાહેર થાય તો જ ઘાસચારો સરકાર દ્વારા મળે, ઢોરવાડાઓ શરૂ થાય અને ગૌ માતાઓને નવું જીવન મળે. તંત્રની સાથે જ સરકાર દોડતી થઈ હોય તેમ કચ્છના પ્રભારી સચિવ JP ગુપ્તા ભુજ દોડી આવ્યા હતા અને તંત્ર સાથે બેઠક યોજીને અછતની પરિસ્થિતિનો તાગ મેળવવા વિશે કચ્છ ન્યૂઝને માહિતી આપી હતી. મારી મુલાકાત અહીંયા આરોગ્ય સચિવ સાથે સાથે પ્રભારી સચિવ તરીકે પણ છે,
આ આવતીકાલે લોક સંવાદ સેતુનો કાર્યક્રમ પણ બે જગ્યાએ રાખવામાં આવ્યો છે. આજે સાંજે અમે આ જે વિકાસશીલ તાલુકાઓ છે એ વિકાસશીલ તાલુકાનું પણ ખાસ રિવ્યુ મેં રાખેલું છે. એની સાથે સાથે અછત, પાણી અને ઘાસના લગતા પ્રશ્નોની પણ ચર્ચા થશે. કલેક્ટર અને ડીડીઓની સાથે હું આ બધા મુદ્દાઓનો સંપૂર્ણપણે રિવ્યૂ કરીને મારો અહેવાલ રાજ્ય સરકારને આપવાનો છું, જેથી આવતા દિવસોમાં જિલ્લામાં આવા કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવે ત્યાંથી પહોંચી વળવા માટે આગોતરું આયોજન કરી શકાય. આયોજન જ નહીં, આયોજનની અમલવારી માટે જે જે પગલાં લેવાના છે એની પણ કામગીરી સમયસર હાથ ધરી છે. અછત કે દુષ્કાળ જાહેર ક્યારે થાય? વર્ષો જૂની આનાવારીની ગણતરી તંત્ર કરે છે, પણ ક્યાંક ઓછો વરસાદ હોય તો આનાવારીના ફેરફારના કારણે અછત જાહેર થઈ શકતી નથી. ગૌરક્ષકોને અનશનના પારણા કરવા જિલ્લા કલેક્ટર મહેન્દ્ર પટેલે વિનંતી કરી હતી અને ગૌરક્ષકોને એવી હૈયાધારણ આપી હતી કે રાજ્ય સરકાર મંગળવાર સુધીમાં અછત અંગેનો નિર્ણય કરશે. 4-6 આની હોય તો અર્ધ અછત થાય, 4 આનીથી ઓછું હોય તો અછત જાહેર થાય. પણ કચ્છમાં બધા ગામોમાં 6 આની અને 6 આનીથી ઉપર આનાવારી થઈ હતી. હવે એનું મુખ્ય કારણ હું આપને કહું કે જ્યાં પિયત વિસ્તાર છે ત્યાં બધે બાગાયત થઈ ગયું છે, કેરી છે, પછી પપૈયું છે, દાડમ છે. એ સિવાયનો જે ચોમાસું ખેતીનો વિસ્તાર છે ત્યાં લોકો એરંડા, કપાસ ને તેલીબિયા વાવવા માંડ્યા. એટલે ખેતરોમાં જે ઘાસ થતા હતા અને જિલ્લાની પશુધન સચવાઈ જતું હતું એમાં ઘણો મોટા પાયે ઘટાડો થયો. આ જિલ્લાની તાસીર એવી છે કે જે પશુપાલન કરે છે એવા લોકોમાં બે ભાગ છે. એક છે ખેડૂતો જેમની પાસે જમીન છે, એમના માટે કોઈ પ્રશ્ન નથી, એ એમના ઢોરોનો ખ્યાલ રાખે એટલે એટલું ઘાસ ઉગવે જ છે. બાકીના માલધારીઓ છે કે જે ફક્ત ને ફક્ત ચોમાસા ઉપર અને સરકારી ગૌચર ઉપર ખુલ્લી જમીનો ઉપર આધારિત છે. આ વખતે એક ધારો વરસાદ પડ્યો, એક સાથે પડ્યો. હવે એવું શું કારણ થયું કે એટલું ઘાસ ઉગ્યું ને? અને છેલ્લા 3 વર્ષથી લખપત અને અબડાસા તાલુકામાં તો આપણે જાણીએ છીએ એ ઘાસ સેજ નાનું ઉગ્યું હોય અને ચરી કાઢી હોય અને એનું બિયારણ જતું રહ્યું હોય એવું બને, પણ મહદ અંશે પાંજરાપળો અને ગૌશાળાઓમાં આ જે પ્રશ્ન હતો એ આજે અમે એ લોકો સાથે બેસીને ચર્ચા કરી પૂરો કર્યો છે. બીજો એક મુખ્ય પ્રશ્ન મારા ધ્યાનમાં એવો આવ્યો હતો કે ખેતીવાડીમાં હવે યાંત્રિક ખેતી થવા માંડી, ટ્રેક્ટરો વપરાવા માંડે, એટલે આપણે જે ગૌવંશની ઓલાદ હોય એમાં ગાય પણ હોય, બળદ પણ હોય. બળદની ઉપયોગીતા રહી નથી કારણ કે ખેતી બળદથી થતી નથી. એટલે ગૌશાળા અને પાંજરાપુરવાળાની મુશ્કેલી એ છે કે રાત્રે લોકો ટેમ્પામાં કે એવી રીતે આવીને બળદ એમના ગૌશાળા આગળ મૂકી જતા હતા. એના નિભાવનો બહુ મોટી મુશ્કેલી હતી. પૈસા આપતો પણ ઘાસ મળતું નથી એવી રજૂઆત છે. બરાબર, મેં ગુજરાત સરકારને વિનંતી કરી છે, માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં 23 તારીખે વિડીયો કોન્ફરન્સમાં વિનંતી કરી હતી. ગઈકાલે મુખ્યમંત્રીશ્રીએ સામેથી કચ્છ જિલ્લા માટે દરખાસ્તની ઉઘરાણી કરી હતી, આપણી દરખાસ્ત પહોંચાડી દીધી છે. હજુ પણ અમે વધુ વિગતો તૈયાર કરી રહ્યા છીએ અને મને શ્રદ્ધા છે કે આવતા મંગળવારે માનનીય મંત્રીશ્રીઓની જે પેટા કમિટી છે એમાં આ બાબત આવશે અને ઓછામાં ઓછું 8-10 દિવસમાં વધુમાં વધુ આપણને નિર્ણય મળી જશે. આનાવારીનો કોઈ પ્રશ્ન નથી. કચ્છમાં મેં કહ્યું એવી રીતે ભૌગોલિક પરિસ્થિતિ એવા પ્રકારની છે, 45,652 ચોરસ કિલોમીટરનો એરિયા, એમાં મોટાભાગનો ઘણો રણ છે, ઘણો એવો એરિયા જેટલો ખેતી લાયક છે એમાં મેં કહ્યું એવી રીતે ચોમાસું ખેતી, બાગાયતની ખેતી, અને એટલે ઘાસચારાની જે મુશ્કેલી ઊભી થવા માંડી છે. બન્નીમાં આટલો બધો વરસાદ પડ્યો, આશ્ચર્યજનક વાત એ છે કે બન્નીમાં પૂર આવ્યું, આપણે લોકોને ફસાયેલા લોકોને કાઢવા ગયા, પાણી નીકળી ગયા એના પછી પણ જે ઘાસ થવું જોઈએ એ ઘાસ થયું નથી એવી બંનેની પણ રજૂઆત છે. સરકાર ખૂબ પોઝિટિવ છે આ બાબતે અને મને શ્રદ્ધા છે કે સરકાર આપણી દરખાસ્તનો પ્રતિસાદ પોઝિટિવ આપશે. શું દરખાસ્ત કરવામાં આવી છે? શું માંગણીઓ મૂકવામાં આવી છે? માંગણીઓ તો અમે અમારી રીતે જે ફિગર્સ હોય, દરખાસ્ત હોય એ કર્યું કે ઘાસની શું તંગી છે, શા કારણથી છે, આ બધી બાબતો સરકારનું ધ્યાન દોર્યું છે. નિર્ણય લેવા માટે એમને જે મટીરિયલ જોઈએ એ મટીરિયલ અમે તૈયાર કરીશું. એ બધું સરકાર તો પછી એની રીતે રાહત મેન્યુઅલમાં જે કંઈ જોગવાઈઓ હશે એ પ્રમાણેની રાહત આપશે. કચ્છમાં પશુધનને બચાવવા માટે ગૌરક્ષકોએ અનશન કરીને મૂંગા પશુઓની વ્યથા સરકાર તેમજ તંત્ર સુધી પહોંચાડી.
ઘણા લાંબા સમય પછી પ્રજાની લડતે સરકાર તેમજ તંત્રને દોડતા કર્યા. અનશનનું એલાન આપનાર મનજી ખીંસી ભાનુશાલી કહે છે કે અમે સરકાર ઉપર વિશ્વાસ મૂકીને બુધવાર સુધી અનશનનું એલાન પાછું ખેંચ્યું છે. જે મંગળવારના કમિટી બેસવાડે છે મંત્રીમંડળની, અમારી સામે વાત કરી એની સાથે, એના ઉપર અમને સંપૂર્ણ વિશ્વાસ આવ્યો. કોના ઉપર? કલેક્ટર સાહેબ ઉપર. અને કલેક્ટર સાહેબના જે મિત્રો ગણતા હતા, એ અમારા પણ મિત્રો હતા. એની સાથે ખાનગી પણ વાત કરી અને બધા અમને વિશ્વાસ અપાવ્યું અને અમને વિશ્વાસ આવ્યું છે. છતાં પણ અમે એક વાત મૂકી દીધી છે અને એમાં કલેક્ટર સાહેબ સંમત થયા છે કે મંગળવારના મિટિંગ છે, મંગળવારના સાંજ સુધી પરિણામ આવશે, નહીં તો બુધવારના એ પોતે મંગળવારના અમને ફોન કરશે એવી ખાતરી આપી છે કે તમને સારા સમાચાર આપી. અમારી માંગ છેલ્લે એ હતી કે આખા કચ્છમાં જે ગૌશાળા છે એને રાત મળવી જોઈએ, સબસિડી મળવી જોઈએ, ઘાસ મળવું જોઈએ. પણ એમાં એક એને વાત મૂકી છે કે મારી પૂરી કોશિશ રહેશે, કોઈ જિલ્લો રહી જાય એના માટે પણ એમને કીધો છે કે પાછું અમને કરજો, પણ જાહેરાત 100% થશે. હવે કેટલી થશે એ તો મંગળવારના સાંજને ખબર, કેબિનેટને ખબર પડશે. રિવોલ્વિંગ ચેનના રિપેરિંગ કામમાં કચ્છભરમાં જાણીતું નામ એટલે એચઆર ફર્નિચર માર્ટ, કોર્પોરેટ હાઉસ, ગવર્મેન્ટ ઓફિસિસમાં દરેક પ્રકારના રિવોલ્વિંગ ચેનના રિપેરિંગ માટે સંપર્ક કરો. એચઆર ફર્નિચર માર્ટ, એક્સપર્ટ ઇન બોટમ પ્લેટ, ગેસ સિલિન્ડર, ટેલિસ્કોપ લિફ્ટ કવર, બેરિંગ કીટ, કેસ્ટર વ્હીલ, ઓલ ટાઈપ ઓફ રિવોલ્વિંગ ચેર મિકેનિઝમ. કોન્ટેક્ટ સુનિલ પરમાર, મોબાઈલ નંબર 8469680649. એચઆર ફર્નિચર માર્ટ, વાણિયાવાડ, પાંજરાપોળ, શેરી સામે, ભુજ. વાત કેડીસીસી બેંકની. નવા નાણાકીય વર્ષના આરંભે સરકાર પાસેથી ફરી 13 કરોડ રૂપિયાની લોન મેળવનાર કેડીસીસી બેંકના કૌભાંડી મંડળીઓ પાસે 14 કરોડ રૂપિયા બાકી છે. જો કે બેંકમાં હવે બધું જ બરાબર છે એવો દાવો કરતા બોર્ડ ઓફ ડાયરેક્ટરે લોન સુવિધા વ્યાપક બનાવવાની જાહેરાત કરી છે. કેડીસીસી છેલ્લા ઘણા વર્ષોથી નાણાકીય કૌભાંડોને કારણે વધુ ચર્ચામાં રહેલી કેડીસીસી બેંકના વહીવટને પાટે ચડાવવાનો પ્રયાસ ચડાવ ઉતાર ભર્યો રહ્યો છે. ચાલુ નાણાકીય વર્ષના અંતે બેંકની પરિસ્થિતિ કેવી છે? ચેરમેન દેવરાજ ગઢવી, ઇન્દ્રજીતસિંહ જાડેજા અને પ્રદીપસિંહ સોઢાએ પત્રકાર પરિષદ યોજીને કેડીસીસી બેંકની નાણાકીય પરિસ્થિતિ થાળે પડી ગઈ છે એવો દાવો કર્યો હતો. કેડીસીસી બેંકને રાજ્ય સરકારે હવે 13 કરોડ રૂપિયા કાયમી સહાય તરીકે આપતા બેંકની નાણાકીય પરિસ્થિતિ સુધરી રહી હોવાનું કહેતા ચેરમેન દેવરાજ ગઢવી, ખાસ કરીને જ્યારે 31/3/16 રોજ આરબીઆઈના પેરામીટર માટે 7% CRAR રેશિયો જાળવવા માટે બેંકને જે ખૂટતી મૂડીની જરૂર હતી એ મૂડી ગઈકાલે રાજ્ય સરકાર દ્વારા 11.75 કરોડ રૂપિયા સહાય તરીકે તમજ 1.25 કરોડ રૂપિયા સરકારશ્રીનો શેરફાળો એમ મળીને કુલ 13 કરોડ રૂપિયાની સંપૂર્ણ સહાય કચ્છ જિલ્લા મધ્યસ્થ બેંકને કરવામાં આવી. અત્યારે કેડીસીસી બેંકની જે પરિસ્થિતિની જ્યારે વાત છે ત્યારે ગત 2-3 વર્ષોથી જે વાતો થઈ રહી હતી અને એ સ્વાભાવિક છે કે બેંકો પાછલા કૌભાંડોના કારણે પોતાની મૂડી એક ફસાયેલી હતી, એ મૂડી ન મળવાના કારણે પોતાનો કેપિટલ રેશિયો જાળવી નથી શકતી. ત્યારે હવે સંપૂર્ણપણે આજની પરિસ્થિતિએ આ બેંક જૂના બધા જે રેશિયા હતા એ રેશિયાઓ પાર કરી અને આવનારા દિવસો માટે સંપૂર્ણ હરણફાળ ભરવા માટે આગળ છે. કચ્છના કિસાનો, કચ્છના સામાન્ય માનવીઓને સરકારની દરેકે દરેક યોજનાઓ પૂરી પાડવા માટે આ બેંક તત્પર અને કટિબદ્ધ છે. ગત સપ્ટેમ્બરમાં બેંકે સરકારે આપેલ 14 કરોડની લોન પાછી આપી. હવે સરકાર પાસે ફરીથી 13 કરોડ રૂપિયા લીધા. પણ કેડીસીસી બેંકના પોતાના કેટલા રૂપિયા કૌભાંડી મંડળીઓ પાસે બાકી છે? આંકડો ચોંકાવી મૂકે તેવો છે, 14 કરોડ રૂપિયા. આ પત્રકાર પરિષદમાં કેડીસીસી બેંકના ચેરમેન દેવરાજ ગઢવીએ આપેલી કૌભાંડી મંડળીઓના બાકી રૂપિયાના આંકડાઓ આ પ્રમાણે છે. ચિયાસર સેવા સહકારી મંડળી 42 લાખ રૂપિયા બાકી, વ્યાજ સહિત 1,27,00,000 રૂપિયા બાકી. ડુમરા સેવા સહકારી મંડળી 1,59,00,000 રૂપિયા મુદ્દલના બાકી અને વ્યાજ સહિત 3,32,00,000 રૂપિયા બાકી. ભાવેશ સેવા સહકારી મંડળી 1,25,00,000 રૂપિયા મુદ્દલ બાકી, વ્યાજ સહિત 2,38,00,000 રૂપિયા બાકી.
ભૂમિકા સેવા સહકારી મંડળી 1,60,00,000 રૂપિયા મુદ્દલ બાકી, વ્યાજ સહિત 2,45,00,000 રૂપિયા બાકી. આઈશ્રી સોનલ સેવા સહકારી મંડળી 72,87,000 રૂપિયા મુદ્દલ બાકી, વ્યાજ સહિત 1,76,00,000 રૂપિયા બાકી. કોપલિયા સેવા સહકારી મંડળી 56,00,000 રૂપિયા મુદ્દલ બાકી, વ્યાજ સહિત 1,31,00,000 રૂપિયા બાકી. દેડિયા સેવા સહકારી મંડળી 23,00,000 રૂપિયા મુદ્દલ બાકી, વ્યાજ સહિત 88,00,000 રૂપિયા બાકી. ભોજાઈ સેવા સહકારી મંડળી 21,00,000 રૂપિયા મુદ્દલ બાકી, વ્યાજ સહિત 61,00,000 રૂપિયા બાકી. સામરાઈ સેવા સહકારી મંડળી 38,00,000 રૂપિયા મુદ્દલ બાકી, વ્યાજ સહિત 55,00,000 રૂપિયા બાકી. આમ માત્ર 9 મંડળીઓ પાસેથી 14,00,000 રૂપિયા બાકી છે. મંડળીઓ અને કર્મચારીઓએ આચરેલા કૌભાંડની સીઆઈડી ક્રાઇમ તપાસ કરતી હોવાનું કહેતા ચેરમેન દેવરાજ ગઢવી, ખાસ કરીને જ્યાં સુધી કૌભાંડની વાત છે, 2005-08 સુધીમાં માંડવી અને કોઠારા શાખાની જે 9 મંડળીઓની વાત કરીએ તો એની સ્ટેટ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ એક ગતિશીલ રીતે ચાલી રહી છે. સાથે સાથે માંડવી બ્રાન્ચમાં જે બેંકના કર્મચારીઓ અને મંડળીના હોદ્દેદારોએ ભેગા મળીને જે ઉંચાપત્રની કરી હતી એના માટે પણ એની જે તે વખતે ગત વર્ષે ફરિયાદો થઈ ગઈ. એમના જે મિલકતો હતો એ મિલકતોના લવાદ કેસ પણ દાખલ થઈ ગયા. એ મિલકતો ટાંચમાં લેવાની કાર્યવાહી પણ ચાલુમાં છે, જેથી કરીને એ લોકોએ ઉંચાપત કરેલી રકમ તાત્કાલિક વસૂલી શકાય. આમ કૌભાંડીઓએ 14,00,000 ચૂનો લગાવ્યો અને બેંકે કૌભાંડની રકમ સરભર કરવા 13,00,000ની સરકાર પાસે લોન લીધી. જો કે ભૂતકાળના કૌભાંડો પછી કેડીસીસી બેંક વર્તમાન અને ભવિષ્યમાં નાણાકીય રીતે મજબૂત બનીને સેવાકીય માળખું વિસ્તૃત બનાવી રહી હોવાની કચ્છ ન્યૂઝને માહિતી આપતા ચેરમેન દેવરાજ ગઢવી, ખાસ કરીને નવા આયોજનની જ્યારે વાત કરીએ ત્યારે આ બેંક દ્વારા એક તો સરકારની જે 3-2 મહત્વની જાહેરાતો છે, એક તો માન્ય વડાપ્રધાન ફસલ યોજનાની જે જ્યાં સુધી વાત છે ત્યાં સુધી અત્યાર સુધી કચ્છના કિસાનોને ક્યારે પાક વીમો મળ્યો નથી. આવનારા દિવસોની અંદર આ બેંક મારફત કચ્છ પાક ધિરાણ લેનાર તમામે તમામ કિસાનોને પાક સુરક્ષિત રહે તેના માટે વીમાઓ લેવાની શરૂઆત કરવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા જે 1% વ્યાજ દરે જે પાક ધિરાણ આપવાની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી એની અમલવારી પણ અમો આ ચાલુ નાણાકીય વર્ષથી કરવાના છીએ. સાથે સાથે અમારું ભવિષ્યના આયોજન એ છે કે બેંકની દરેક શાખાઓની અંદર કિસાનો માટે તો આ બેંકના દ્વાર ખુલ્લા છે, પણ કોમર્શિયલ ધિરાણો, કોમર્શિયલ વેપારીઓ અથવા તો ઉદ્યોગપતિઓ હોય, નાના નાના ઉદ્યોગકારો હોય, નાના ધંધાર્થીઓ છે, એના માટે પણ આ બેંક આવનારા દિવસોમાં ધિરાણ નું વિચારી રહી છે, જેથી કરી અને નાના માણસોને આ બેંક ઉપયોગી થઈ શકે. ખાસ કરીને આ બેંકનું 31/3/16 નો જે ડિપોઝિટની વાત છે એ 98-100 કરોડ રૂપિયા ડિપોઝિટ છે. ધિરાણ અમારા ગત વર્ષની અંદર 118 કરોડ રૂપિયાના ધિરાણ હતા. અમારી એનપીએ ગત વર્ષ 1/4/15 જે 19 કરોડ હતી એ ઘટીને 15 કરોડે પહોંચી છે. સાથે સાથે રેગ્યુલર વસૂલાત પણ અમારી ગઈકાલે રાત સુધી 50 કરોડ રૂપિયા જેવી માતબર રકમની વસૂલાત થઈ છે. ગત વર્ષે અમારો શેર ભંડોળ 9 કરોડ હતો, એ વધીને 11 કરોડે પહોંચ્યો છે. એટલે બેંકની આમ તમે જુઓ તો સતત પ્રગતિ છેલ્લા 2 વર્ષથી આગળ વધી રહી છે. જાહેર ચેતવણી. ભુજ શહેરમાં મિલકત ધરાવતા તમામ ગ્રાહકોએ પોતાની મિલકતની બાકી લેણીની રકમ તાત્કાલિક ભરપાઈ કરી જવી. જેમણે મિલકતની નોંધ તથા આકારણી કરાવેલ નથી તેઓએ મિલકતના આધારો રજૂ કરી આકારણી કરાવી નાણાં ભરપાઈ કરી જવા, અન્યથા પાણી, ડ્રેનેજના જોડાણ ડિસ્કનેક્ટ કરવાની તેમજ જરૂર મુજબ સીલિંગ તેમજ જપ્તીની કામગીરી હાથ ધરવામાં આવશે. સમયસર કરવેરા ભરપાઈ કરીને શહેરને સમૃદ્ધ બનાવીએ. મુખ્ય અધિકારી નગર સેવા સદન ભુજ. રાજ્યના આરોગ્ય સચિવ જેપી ગુપ્તાએ કચ્છની આરોગ્ય સુવિધાની સમીક્ષા કરી હતી. રાજ્યના આરોગ્ય સચિવ અને કચ્છ જિલ્લાના પ્રભારી સચિવ જેપી ગુપ્તાએ ભુજ મધ્ય યોજેલી બેઠકનું આ દ્રશ્ય છે. કચ્છ જિલ્લામાં આરોગ્ય સુવિધાની વર્તમાન પરિસ્થિતિ અંગે આ બેઠકમાં વિસ્તૃત ચર્ચા કરીને આરોગ્ય સચિવ જેપી ગુપ્તાએ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. કચ્છમાં આરોગ્ય ક્ષેત્રે ઢગલાબંધ અધુરાશો છે.
જીકે જનરલ હોસ્પિટલથી માંડીને ગ્રામીણ ક્ષેત્રોમાં પણ આરોગ્ય સારવારની અનેક સમસ્યાઓ છે. જો કે કચ્છ ન્યૂઝ સાથે વાત કરતાં કચ્છની આરોગ્ય સુવિધાની ત્રુટીઓની કબૂલાત કરતાં આરોગ્ય સચિવ જેપી ગુપ્તાએ રાજ્યના અન્ય જિલ્લાઓ કરતાં પરિસ્થિતિ સારી હોવાનો દાવો કર્યો હતો. આજે ભુજમાં જિલ્લાની બધી આરોગ્ય સંસ્થાઓને સંકળાયેલ એક મીટિંગ રાખવામાં આવી હતી. આમાં બધા હોસ્પિટલ્સ, જેમાં જીકે જનરલ હોસ્પિટલ, માંડવીની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, ગાંધીધામની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, સીએચસી અને બધા તાલુકાના જે તાલુકા હેલ્થ ઓફિસર્સ છે એમની જિલ્લાના અધિકારીઓ સાથે અને આરડીડી સાહેબની અધ્યક્ષ ઉપસ્થિતિમાં મિટિંગ રાખવામાં આવી હતી. એમાં બધા હોસ્પિટલ ખાતે આવેલ મેનપાવર, એમને સાધનોની ઉપલબ્ધતા, દવાની ઉપલબ્ધતા અને એની કામગીરીની પરફોર્મન્સ કેવી રહી છે તેનો સમગ્રતયા રિવ્યૂ કરવામાં આવી રહ્યું છે. એની સાથે સાથે રાષ્ટ્રીય કાર્યક્રમો છે, જેમાં ખાસ રસીકરણ, માતૃ અને બાળ કલ્યાણ કાર્યક્રમ અને જે રાષ્ટ્રીય કાર્યક્રમો જેવા મલેરિયા, ટીબી વગેરેનો પણ રિવ્યૂ કરીને આવતા વર્ષમાં આરોગ્ય તંત્ર તરફથી કઈ રીતે કામગીરી કરવામાં આવવી જોઈએ, ક્યાં એમાં ખામીઓ છે, ક્યાં ઉણપો છે અને આવતા દિવસોમાં કયા કાર્યક્રમોને વધારે વેગ આપવાની જરૂર છે, આવા મુદ્દાઓ ઉપર સમગ્રતયા ચર્ચા થઈ છે. ખાસ જિલ્લામાં રસીકરણ અને માતૃકલ્યાણના જે કાર્યક્રમો છે તેમાં આવતા દિવસોમાં કોઈ પણ બાળક કોઈ પણ રસીથી બાકાત ન રહે, એટલે 100% રસીકરણનો લક્ષ્યાંક જિલ્લામાં સિદ્ધ થાય અને સાથે સાથે જે હાઈ રિસ્ક પ્રેગ્નન્સી છે કે જે જોખમી માતાઓને તરીકે ઓળખીએ છીએ એમને પણ સમયસરની અને પૂરેપૂરી સારવાર મળે, કાળજી મળે, એમને ઓળખી શકાય, એમને જરૂરપણે તો વધારાની સેવાઓ તે આપી શકાય એ પ્રકારની ચર્ચા આજની મિટિંગમાં થઈ હતી. એમાં ત્રુટીઓ કરતાં આપણે ઉત્તરોત્તર આમાં આપણે સુધારો ઈચ્છીએ છીએ કે ગયા વર્ષે કોઈ કાર્યક્રમમાં આપણે 80% પ્રગતિ થઈ હોય તો આ વર્ષે આપણે 85% કરવા માંગીએ છીએ. રસીકરણનો જે મેં અગાઉ કીધું કે રસીકરણમાં એક પણ બાળક કોઈ પણ રસીથી વંચિત ન રહી જાય, એટલે રસીકરણ થવું જોઈએ અને બધી એક બાળકને 7-8 પ્રકારની જુદી જુદી રસીઓ આપવામાં આવે છે, તો બધા પ્રકારની રસીઓ એને સમયસર મળે એના માટે જિલ્લામાં અમે ઘર ઘરે એએનએમની વિઝિટનું એક મોટું અભિયાન આદર્યું છે. એના અભિયાન અંતર્ગત 75% જેટલી કામગીરી આ જુદા જુદા વિસ્તારોમાં ઓલરેડી થઈ ગઈ છે અને બાકીના વિસ્તારોમાં જે કામગીરી બાકી રહી છે એ પણ આ મહિનાના અંત સુધીમાં પૂરી કરી લેવાની વિચારણા છે. જે કક્ષાએ નિર્ણય લેવાશે પણ અત્યારે ઉપલબ્ધ જેટલી પણ સગવડો છે બધી સગવડોમાં અમે ઉત્તરોત્તર વધારો કરવા માંગીએ છીએ. ખાસ તો અમે રિવ્યૂ એસએનસીયુ કે જે સ્પેશિયલ નિયોનેટલ કેર યુનિટ છે કે જે નવજાત શિશુઓને કોઈપણ પ્રકારની તકલીફ થાય તો એમને તાત્કાલિક આપી શકાય એનો ખાસ રિવ્યૂ લીધેલું અને એમાં અમે જીકે જનરલ હોસ્પિટલમાં આ સગવડ અત્યારે જે 20 બેડની છે, પહેલાં એ 12 બેડની હતી, ગયા વર્ષે મેં 12-20 બેડ કર્યા હતા. હું તમને જણાવી શકું કે અત્યારે જિલ્લામાં જેટલા પીએચસી છે એમાંથી આજની તારીખે ફક્ત 8 વેકેન્સી રહેલી છે પીએચસીઝમાં. અમે કચ્છને પ્રાધાન્ય આપીને રાજ્યકક્ષાએ જગ્યાએ ભરવાનું ચાલુ કર્યું છે અને મને ખાતરી છે કે આવતા લગભગ 1-1.5 મહિનામાં 8-8 વેકેન્સી પણ પૂરી થઈ જશે, એટલે કદાચ કચ્છમાં પહેલી વખત આવી સિચ્યુએશનનું નિર્માણ થશે કે પીએચસી ખાતે એક પણ ડૉક્ટરની જગ્યા ખાલી નહીં. તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચારો. આપ પણ આપની ફરિયાદ કે સમસ્યા અમને મોકલી શકો છો. કચ્છ ન્યૂઝ બનશે આપનો અવાજ. ફરી મળીશું આજ સમયે આજ ચેનલ પર. ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.